હવે આપણે રસોઈ કલાની પ્રિપરેશન વિશેની વાત કરીશું. સૌપ્રથમ તો રસોઈ સ્ટાર્ટ કરતાં પહેલાં એક અઠવાડિયાનું મેનુ બનાવી લો. બીજું કે બને ત્યાં સુધી પિત્તળ, સ્ટીલ અને લોખંડના વાસણનો ઉપયોગ કરો. ત્રીજી વસ્તુ કે તમારા શાકભાજી ગરમ પાણીમાં મીઠું નાખીને બોળી રાખો. તે જ રીતે તમારે જે પણ અનાજ બનાવવું છે, ભાત છે, દાળ છે, કઠોળ છે, તો કઠોળ આગલી રાત્રે ગરમ પાણીમાં પલાળીને રાખો. તે જ રીતે દાળ ચોખા પણ બને ત્યાં સુધી 1 થી 2 કલાક પાણીમાં પલાળીને રાખો, જેથી તે ચડવામાં સરળ રહે, એ જ રીતે પચવામાં પણ સરળ રહે. તે જ રીતે ભાખરી, રોટલી, થેપલા જે પણ તમે બનાવવા માગો છો તેનો લોટ પણ 1 કલાક પહેલાં બાંધીને રાખો, જેથી એ ખોરાકને ચડવામાં ખૂબ જ સરળતા રહેશે. તે જ રીતે જ્યારે પણ રસોઈની શરૂઆત કરો તે પહેલાં ગરમ પાણીની કેટલ ભરીને રાખવી, જેથી ક્યાંક જરૂર પડે તો સાદા પાણીના બદલે ગરમ પાણીનો ઉપયોગ તમે કરી શકો. તે જ રીતે બને ત્યાં સુધી લીલા મસાલા જેમ કે ધાણું, મરચાં, લીમડો, આદું, આ બધા જ લીલા ફ્રેશ મસાલાને જો તમે મસાલો તૈયાર કરીને રાખશો તો એ ખોરાકને ખૂબ જ સુંદર ટેસ્ટ પણ આપશે અને સાથે તમારા શરીરના પાચન માટે પણ ખૂબ જ ઉપયોગી થશે. બીજી વસ્તુ, જ્યારે પણ રસોઈ રાંધવા બેસો ત્યારે જેમ કે શાકભાજીને ચડાવશો તો શાકભાજીને તેલમાં પહેલાં વઘારી શાકના તેલથી ચડવા દેવું અને જ્યારે શાક તેલથી ચડી જાય ત્યારબાદ જ એમાં ગરમ પાણી ઉમેરવું. પણ એ ગરમ પાણીમાં પણ મસાલા બધા જ ગરમ પાણીમાં મિક્સ કરી પછી શાકમાં નાખવા. જો એકલા મસાલા શાકમાં નાખશો તો ક્યારેક ક્યારેક બળી જશે અને જો મરચું બળી જશે તો શાક લાલના બદલે કાળું બનશે. તો બને ત્યાં સુધી પહેલાં શાકને તેલમાં વઘારી અને ત્યારબાદ ગરમ પાણીની અંદર બધા મસાલા નાખી અને પછી એ શાકમાં નાખો, જેથી તમારું શાક ખૂબ જ સુંદર બનશે. તે જ રીતે જો ચોખા બનાવવા છે તો ચોખાને પહેલાં ઘીનો વઘાર કરી એમાં લવિંગ અને તજ મૂકી ચોખાને પહેલાં શેકી નાખો અને શેક્યા પછી એમાં ગરમ પાણી ઉમેરી અને ચોખાને ચડવા દો. એક એક દાણો છૂટો પડશે અને તમને એ ભાત ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તે જ રીતે બને ત્યાં સુધી ઘઉંના જાડા લોટની રોટલી બનાવો, પણ એ પણ જો લોટ બાંધીને 1 કલાક રાખી મૂકો તો પછી એ ફુલકા રોટલી એકદમ મુલાયમ અને સુંદર બનશે. અને બને ત્યાં સુધી રોટલી જે રીતે ગેસ પર ચડાવો તો લોઢી પર ગાભો મૂકીને શેકવી ખૂબ જ સારી છે, પણ ડાયરેક્ટ ગેસ પર મૂકો તો એના ન્યુટ્રિશન બળી જશે. આથી રોટલીને ગેસ પર લોઢી મૂકીને શેકવી અને શેકીને જેવી ઉતારો એવું તરત જ ઘી લગાવી દેવું, જેથી રોટલી પોચી અને મુલાયમ બનશે. હવે આપણને તો એવી ટેવ છે કે તેલને ઘી તો બચવું જ જોઈએ, એટલે આપણે આગલા દિવસે કંઈ જો તળ્યું હોય તો એનું એ તેલ બીજે દિવસે આપણે ઉપયોગમાં લઈ શકતા હોય છે. પણ જે વારંવાર તળેલું તેલ હોય છે એ શરીર માટે નુકસાનકારક ફેટી એસિડ ઉત્પન્ન કરે છે, કોલેસ્ટ્રોલ વધારે છે અને શરીર માટે નુકસાનકારક પણ હોય છે. આથી એક વખત તળેલું તેલ ફરી વખત વઘાર મૂકીને ના તળવું જોઈએ. એના બદલે જો તમારે એ તેલ ના ફેંકી દેવું હોય તો તમે એ તેલને સ્ટોર કરીને રાખી મૂકી શકો છો, કે જેથી તમારે દિવાળીમાં કે કોઈ પ્રસંગે એ તેલના દીવા પણ કરી શકો છો. અને બીજું જો એવું પણ ના કરવું હોય તો તમે તેલ ગાળી અને એક બોટલમાં રાખી મૂકી શકો છો, કે જે તમે રોટલી કે ભાખરીના મોણ દેવામાં પણ વાપરી શકો છો, કે જેથી શરીરને નુકસાન ના થાય. પણ એ તેલ ફરી તળવામાં કે વઘાર કરવામાં તો ના જ વાપરવું જોઈએ. આ રીતે જો તમે પ્રિપરેશન સાથે અનાજ બનાવશો તો તમારી રસોઈ ખૂબ જ સુંદર ઊભી ઉઠશે, ખાનાર બી ખુશ અને બનાવનાર પણ ખુશ. એક વખત આયુર્વેદિકને અપનાવી જુઓ, એક વખત આ રીતે કુકિંગ કરી જુઓ. તમારા અનુભવો અમારી સાથે શેર કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.